Hello friends, welcome to my channel called Levelup Edu PTE and my name is Vishal Modi. I am a PTE master trainer and today we are going to discuss about fill in the blanks of reading module. આજે આપણે fill in the blanks reading module માં જે આવે છે એ સમજવાના છે ડિટેલમાં. ઓકે, રીડિંગ fill in the blanks. રીડિંગમાં જે ફોર્થ ટાઈપ ઓફ ક્વેશ્ચન છે એનું નામ છે રીડિંગ fill in the blanks. આપણે એમાં એક પેરેગ્રાફ દેખાશે, પેરેગ્રાફમાં 4 થી 5 બ્લેન્ક્સ હશે મિત્રો અને નીચે 6 થી 7 ઓપ્શન્સ હશે. સો જેટલા બી બ્લેન્ક્સ હશે ને એનાથી વધારે ઓપ્શન્સ આપવામાં આવશે, 2-3 વર્ડ્સ વધારે હશે. લેટ્સ સી હિયર જે એક્ઝામ્પલ દેખાય છે એમાં 4 બ્લેન્ક્સ છે અને વર્ડ્સ કેટલા છે? આપણા પાસે 7 વર્ડ્સ છે. આપણે કરવાનું શું છે? વી હેવ ટુ ફાઇન્ડ ધ રાઇટ વર્ડ which will fit into these blanks. અહીંયા બી friends, the idea is કે you should know grammar, you should know vocabulary, કયો word exactly ક્યાં fit થશે. If you have proper vocabulary, you will be able to find out કે આ word અહીંયા આનું meaning આ છે ને આ રીતે fit થઈ શકે છે. તમારું ગ્રામર સારું હશે તો તમને ખબર પડશે કે past form વાળું verb યુઝ થશે કે present form વાળું word યુઝ થશે. ઓકે, બીજી વસ્તુ હું તમને એક ટીપ આપીશ અહીંયા કરવા માટે કે જ્યારે બી તમે આ સોલ્વ કરી રહ્યા છો, ટ્રાય ટુ રીડ ધ ફૂલ બ્લેન્ક પ્રોપરલી, કમ્પ્લીટલી, સો દેટ યુ વિલ ગેટ એન આઈડિયા કે શેના વિશે વાત થઈ રહી છે, કયા કોન્ટેક્સમાં વાત થઈ રહી છે, કે કયા સંદર્ભમાં વાત થઈ રહી છે. ઓલ્સો આઈ વિલ ગીવ યુ અનધર ટીપ ઇઝ ટ્રાય ટુ રીડ હોલ fill in the blanks નું જે ક્વેશ્ચન છે, પેરેગ્રાફ છે, થોડું લાઉડલી વાંચો. થોડું લાઉડલી વાંચજો સો દેટ યોર ઇયર્સ આર કમ્ફર્ટેબલ એન્ડ ટ્રાય ટુ પુટ ઇચ વર્ડ ધેર. તમને જે લાગે છે કે આ વર્ડ હોઈ શકે then ટ્રાય ટુ પુટ ઇટ. ઓલ્સો યુઝ એલિમિનેશન સ્ટ્રેટેજી. એલિમિનેશન સ્ટ્રેટેજી ઇઝ ટ્રાય ટુ ફિગર આઉટ કે આ વર્ડ તો નહીં જ આવે, આ વર્ડ તો નહીં જ આવે. સો જે રહી ગયા એમાંથી યુ ટ્રાય ટુ ફિગર આઉટ કે કયો વર્ડ એક્ઝેક્ટલી સેટ થશે. યુ ઓલ્સો નીડ ટુ ફાઇન્ડ આઉટ કે વર્બ જો આવશે તો પાસ્ટ ટેન્સ વાળો વર્બ આવશે બ્લેન્કમાં કે પ્રેઝન્ટ ફોર્મ વાળો વર્બ આવશે. આ બધા જો તમારા ગ્રામરના રૂલ ક્લિયર હશે તો તમને ઇઝી પડશે સોલ્વ કરવામાં. મિત્રો, હું સ્પેશિયલ વિડીયો બનાવવાનો છું જેમાં ફક્ત ને ફક્ત રીડિંગના ટિપ્સ, રીડિંગના fill in the blanks ના ટિપ્સ અને ટ્રિક્સ આપવાનું છું. 10 રૂલ્સ મેં કાઢીને રાખ્યા છે જેનાથી તમને રીડિંગ fill in the blanks બહુ જ ઇઝી થઈ જવાનું છે. 14.8 માર્ક તમને રીડિંગ fill in the blanks થી મળે છે અને 4 થી 5 મિત્રો રીડિંગ fill in the blanks આવશે. ઓકે, અને આઈ વુડ સજેસ્ટ 2 થી 3 મિનિટ તમે યુઝ કરો, એનાથી વધારે ટાઈમ તમને નહીં મળે. ઇટ ઇઝ લિટલ ડિફિકલ્ટ. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ગ્રામર રૂલ્સ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ વોકેબ્યુલરી, એક્સપાન્ડ એઝ મચ વોકેબ્યુલરી એઝ પોસિબલ. ઓલ્સો ટ્રાય ટુ ડુ ધ પ્રિડિક્શન ફાઇલ્સ. ઓકે, એન્ડ ધીસ વિલ મેક યોર રીડિંગ fill in the blanks score easy. Thank you for listening to this video. And thank you for following us, subscribing us. તમારે કોઈ બી ડાઉટ્સ હોય, કશું બી જાણવું છે તો તમે અમારા સેન્ટર પર આવી શકો છો અને આખું ફૂલ લેન્થ કોર્સ કરી શકો છો.